કેમ છો? હું છું પ્રજ્ઞા ચણકાટ. આપનું એડ્યુસ્કી એકેડમીમાં સ્વાગત છે. તો આપણે દાખલા નંબર 1 પછી 2 તરફ છીએ. તો શેખર એક પ્રખ્યાત ક્રિકેટ ખેલાડી છે. તેણે ટેસ્ટ મેચોમાં અત્યાર સુધીમાં 6980 રન બનાવ્યા છે. તે કુલ 10000 રન પૂર્ણ કરવા ઈચ્છે જો તેને હજુ વધુ કેટલા રનની જરૂર પડે? તો પહેલા તો એને 10000 કરવા છે અને અત્યારે કેટલા છે? 6980. તો ઓછા છે ને, તો હવે વધુ કરવા માટે એને શું કરવું પડે? આપણે 10000 માંથી 6980 બાદ કરીએ તો આપણે કુલ કેટલા રન બનાવવા જરૂરી છે તે મળી જાય. તો આપણે જોઈએ કે કેટલા છે? 10000 રન બનાવવાનું લક્ષ્ય છે. હવે કેટલા રન બનાવ્યા છે? 6980. આટલા બનાવ્યા છે. તો કેટલા બનાવવાના જરૂરી છે એના આપણે કરીએ. તેના માટે બાદબાકી 0 માંથી જાય 0 0 માંથી 8 જાય તો 2 0 9 માંથી 6 જાય તો 3 તો 3020 રન બનાવવા જરૂરી છે. તો લખવાનું આમ શિખરને 3020 રન બનાવવા જરૂરી છે. તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને પોઝ કરી તમે લખી દો.